हेलो विद्यार्थी मित्रों, गुड मॉर्निंग। शांति निकेतन यूट्यूब चैनल नी अंदर हूँ आप सर्वे नु हार्दिक स्वागत करू छू। धोरण 12 ना समाजशास्त्र ना अगाउना वीडियो नी अंदर आपणे समूह संचार ना माध्यमों विषय नो परिचय मेळवता हता। समूह संचार ना माध्यमों मा आपणे पारस्परिक संचार अने समूह संचार विषय जोई गया हता, जेना आपणे परंपरागत माध्यमों विषय नो जोई गया हता। आधुनिक माध्यमों विषे आपणे बाकी हतुं, तो आजे आपणे आधुनिक समूह संचारना माध्यमों विषेनो परिचय मेळवीशुं। आ समूह माध्यमने बे विभागमां वहेंची शकाय छे, मुद्रित माध्यमों अने विजाणु माध्यमों। विद्यार्थी मित्रों, मुद्रित माध्यमोने कि जेनी अंदर आपणे छापकामनो समावेश करी शकीए छीए। मुद्रित माध्यम एटले वर्तमानपत्र, पुस्तकों, सामायिकों, पोस्टरो, होर्डिंग अने चौपानियाओ के जेनी अंदर लखाण छे, प्रिंट छे, एने मुद्रित माध्यमों तरीके ओळखी शकीए छीए। आगळ जोईए विजाणु माध्यम। रेडियो, फोटोग्राफी, फिल्मो, टेलिविजन, कॉम्प्यूटर, मोबाइल, इंटरनेट, जेने आपणे आधुनिक समूह संचारना विजाणु माध्यम तरीके ओळखीए छीए। सौ प्रथम आपणे जोईए मुद्रित माध्यमों। विद्यार्थी मित्रों, अहींयाथी आ पाठની અંદર એક માર્ક્સના પ્રશ્નો પૂછાય છે, માટે ધ્યાન આપજો। મુદ્રિત માધ્યમો એટલે શું? જર્મનમાં 1440માં ગુટેનબર્ગ છાપકામની ટેકનોલોજી એટલે કે પ્રિન્ટિંગ પ્રેસનો વિકાસ કર્યો। ત્યારથી એક સાથે હજારો આવૃત્તિઓના છાપકામની શરૂઆત થઈ। વિદ્યાર્થી મિત્રો, 1440માં ગુટેનબર્ગે છાપકામની શોધ કરી, ત્યારથી એક સાથે 1000 આવૃત્તિઓની છાપકામની શરૂઆત થઈ। પ્રારંભના નાના ચોપાનિયા સ્વરૂપમાં સમાચાર છાપીને વર્તમાનપત્ર શરૂ કરવામાં આવ્યા। ધીમે ધીમે વર્તમાનપત્રો દૈનિક વર્તમાનપત્ર સ્વરૂપમાં રજૂ થયા। તે સમયે હસ્તલિખિત પુસ્તકો પણ છપાવવા લાગ્યા, માટે કહી શકાય યંત્રવિજ્ઞાન અને ટેકનોલોજી સાથે આધુનિક યુગની શરૂઆત થઈ। ભારતમાં વર્તમાનપત્રની શરૂઆત 18મી સદીના ઉત્તરાર્ધમાં જાન્યુઆરી 1780માં જેમ્સ અગસ્ત હાકીએ અંગ્રેજી ભાષામાં બંગાળ ગેઝેટને સાપ્તાહિક સ્વરૂપે પ્રકાશિત કર્યું। એક માર્ક્સમાં પ્રશ્ન પૂછાઈ શકે કે ભારતની અંદર સૌ પ્રથમ વર્તમાનપત્રની શરૂઆત ક્યારે થઈ? તો 18મી સદીના ઉત્તરાર્ધમાં જાન્યુઆરી 1780માં। ભારતનું સૌ પ્રથમ દૈનિક વર્તમાનપત્ર કલકત્તા ગેઝેટ હતું। સ્વતંત્ર ભારતમાં યુનાઇટેડ ન્યૂઝ ઓફ ઇન્ડિયા નામની એક કંપની સ્થાપવામાં આવી, તેનું કાર્ય સમાચાર આપવાનું હતું। 27 ઓગસ્ટ 1947માં પ્રેસ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા પીટીઆઈની સ્થાપના કરવામાં આવી। વિદ્યાર્થી મિત્રો, આનું શોર્ટ નોટ ફૂલ ફોર્મ પૂછાઈ શકે છે કે પીટીઆઈનું ફૂલ ફોર્મ શું? તો પ્રેસ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા। આ સમાચારપત્રો આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્રીય, પ્રાદેશિક અને સ્થાનિક એમ 4 કક્ષાએ શરૂઆત થઈ, જેમાં સ્થાનિક કક્ષાથી શરૂ કરી આંતરરાષ્ટ્રીય કક્ષા સુધીની તમામ ઘટનાઓ એની અંદર પ્રકાશિત કરવામાં આવી હતી। પરંતુ નિરક્ષરતા છે ત્યાં મુદ્રિત માધ્યમો ઓછા અસરકારક બને છે। જે વ્યક્તિ લખી વાંચી શકતું નથી ત્યાં મુદ્રિત માધ્યમો અસરકારક રીતે કાર્ય કરી શકતા નથી, કે જ્યાં નિરક્ષર છે લોકો ત્યાં કેવી રીતના મુદ્રિત માધ્યમો ઉપયોગ કરી શકાય। વળી મુદ્રિત માધ્યમોમાં પાઠ્યપુસ્તકો, ધાર્મિક ગ્રંથો, નવલકથાઓ, કાવ્યો, નાટકો વગેરે મહત્ત્વની ભૂમિકા ભજવે છે, કે જો મુદ્રિત માધ્યમ હોય પણ એની અંદર નવલકથાઓ, કાવ્યો અને નાટકો વગેરેની મહત્ત્વની ભૂમિકા ભજવે છે। હાલ કોમ્પ્યુટર સાથે જોડાયેલા ડિજિટલ ટેકનોલોજીને કારણે બીબા પ્રિન્ટ ટેકનોલોજીનો અંત આવી ગયો છે,
डिजिटल टेक्नोलॉजी ने कारण विविध प्रकारना प्रिंटर फोटोकॉपी मशीन वगैरह द्वारा प्रिंटिंग घणुं सरळ अने झड़पी थवा लाग्युं छे। टेलिविजन कॉम्प्यूटर इंटरनेट स्मार्टफोन वगैरह ने कारण वर्तमान पत्रों पुस्तकों सामायिकों वाचन वगैरह में घटाड़ो जोवा मळे छे। हवे जोईए विद्यार्थी मित्रों विजाणु माध्यम मुद्रित माध्यम हता पण जे निरक्षर लोको छे त्या मुद्रित माध्यमों असरकारक रीते निवडी शक्या नहोता। हवे जोईए विजाणु माध्यम विजाणु समूह संचार माध्यमों इलेक्ट्रॉनिक माध्यमों की ओळखाय छे जेमा रेडियो फोटोग्राफी फिल्मों टेलिविजन कॉम्प्यूटर मोबाइल स्मार्टफोन वगैरह समावेश थाय छे। कोविड 19 तो कारण विद्यार्थी मित्रों तमे पण क्लासरूम ने बदले ऑनलाइन लेक्चर लो छो ए पण एक मुद्रित माध्यमनुं उदाहरण छे कि जे मुद्रित माध्यमथी तमे शिक्षण कार्य लेता हता हवे तमे ऑनलाइन शिक्षण लो छो ए विजाणु माध्यम गणावी शकाय। सौ प्रथम जोईए रेडियो। रेडियो ने आविष्कार 1921 इटालीना वैज्ञानिक मोर्कोनीए कर्यो हतो। आकाशवाणीनुं सौ प्रथम केन्द्र इंग्लेंडमां स्थपायुं। भारत में रेडियो प्रसारणनो प्रारंभ 1923 खानगी स्वरूपे मुंबई क्लब रेडियो स्वरूपे थयो हतो। विद्यार्थी मित्रों अहींया घणुं बधुं याद राखवानुं थाय छे एक एक मार्क्सना प्रश्नों माटे के 1921 इटालीना वैज्ञानिक मोर्कोए कर्यो हतो सौ प्रथम रेडियोनी शुरुआत। आकाशवाणीनो सौ प्रथम इंग्लेंडमां स्थपायुं। भारतमां रेडियो प्रसारणनो प्रारंभ 1923 खानगी स्वरूपे मुंबई क्लब रेडियो स्वरूपे थयो हतो। 1927 रेडियोनो प्रारंभ मुंबई अने कोलकाताना बे सहकारी ट्रांसमीटरनी स्थापना द्वारा थयो हतो। 1930 रेडियो स्टेशनों संचालन अने नियंत्रण सरकार ने करवामां आव्युं। भारतीय प्रसारण सेवाना नाम आपवामां आव्युं हतुं। 1936 एनुं नाम बदली ऑल इंडिया रेडियो स्थापवामां आव्युं हतुं। जोजो विद्यार्थी मित्रों क्यारे एनी स्थापना थई क्यारे एनुं नाम बदलायुं। हवे सौ प्रथम तमे तमारी नोटबुकनी अंदर 1921 इटालीना वैज्ञानिक मोर्कोनीए रेडियोनी शुरुआत करी। भारतमां 1923 स्थपायुं पण खानगी स्वरूपे। 1927 मुंबई अने कोलकातामां એનું ટ્રાન્સમીટરની સ્થાપના થઈ। 1930 રેડિયો સ્ટેશનનું સંચાલન અને નિયંત્રણ ભારત સરકારને સોંપવામાં આવ્યું અને એનું નામ બદલાઈ દેવામાં આવ્યું અને એ પછી 1936 નામ બદલી ઓલ ઇન્ડિયા રેડિયો એવું રાખવામાં આવ્યું। ત્યારથી 1957 ભારતને તે આકાશવાણી તરીકે જાણીતું થયું। ભારતની સૂચના અને પ્રસારણ મંત્રાલય દ્વારા સંચાલન કરવામાં આવે છે। વર્તમાન ભારતમાં 187 રેડિયો સ્ટેશનો છે। 180 રેડિયો ટ્રાન્સમીટર દેશોએ 83% વિસ્તારમાં 96% જનસંખ્યાને આવરી લીધા છે। દુર્ગમ્ય અંતરિયાળ વિસ્તારોમાં જ્યાં રેડિયો દ્વારા પ્રસારિત કાર્યક્રમને લીધે કૃષિ પશુપાલન મત્સ્ય ઉદ્યોગ વગેરેના વિકાસની માહિતી આપવા માટે આ રેડિયો પ્રસારણ ખૂબ જ ઉપયોગી બન્યું હતું। આ ઉપરાંત પહેલાના સમયમાં રેડિયો રાખવા માટે લાયસન્સ રાખવું પડતું, પરંતુ હાલ ટેકનોલોજી ક્રાંતિને લીધે એફએમ રેડિયો દ્વારા આવતા પ્રસારણ કાર્યક્રમનું સ્વરૂપ બદલાયેલું છે। પહેલાંના સમયમાં લાયસન્સ હોય એક વ્યક્તિ રેડિયો રાખી શકતી હતી, પણ અત્યારે એફએમના નેટવર્કના કારણે દરેક વ્યક્તિ રેડિયો રાખી શકે છે। તો વિદ્યાર્થી મિત્રો આજે આપણે મુદ્રિત માધ્યમો જોયા અને વિજાણુ માધ્યમમાં રેડિયો એક ટોપિક ભણી ગયા। એના નેક્સ્ટ ટોપિક હવે આપણે આવતા વિડીયોની અંદર જોઈશું।